શહેરમાંથી એમબીબીએસના અભ્યાસ માટે યુક્રેન ગયેલી યુવતી યુદ્ધગ્રસ્ત ખાર્કીવમાં હોવાથી પરિવારજનો ચિંતાતુર બન્યા. કાલોલ નગરમાંથી એમબીબીએસના અભ્યાસ માટે ગત 13 ફેબ્રુઆરી એ જ કાલોલના ગોહિયા બજારમાં ભજિયાની લારી ચલાવીને ગુજરાન ચલાવતા કલ્પેશ કનોજિયાની પુત્રી આયુષી કનોજિયા યુક્રેન ગયેલી હતી, પરંતુ 10 દિવસમાં જ રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ ફાટી નીકળતા અનેક ભારતીય વિદ્યાર્થીઓ સાથે કાલોલની આયુષી કનોજિયા પણ ફસાઈ હતી. પરંતુ પરિવારજનો સાથે વાતચીત કરતા એવું જાણવા મળ્યું હતું કે આયુષી સાથે ટેલિફોનિક વાતચીત થાય છે અને સ્થાનિક વહીવટીતંત્રને પણ જાણ કરતા ભાજપના જિલ્લા ઉપપ્રમુખ યોગેશભાઈ પંડ્યા દ્વારા કાલોલ ધારાસભ્ય સુમનબેન ચૌહાણને જાણ કરાતા ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેખિતમાં કાલોલની આયુષી કનોજિયાને પોતાના વતન ભારત પાછા લાવવા માટે વ્યવસ્થા કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. મારી છોકરી યુક્રેન એમબીબીએસના ફર્સ્ટ યરમાં ન્યૂ એડમિશન લીધું છે. આજે 17-18 દિવસ થયા છે એને ગયાને, અને 10 દિવસ કમ્પ્લીટ રહ્યા અને પછી 11મા દિવસે યુદ્ધ ચાલુ થઈ ગયું. તો ત્યાં આગળ છોકરી જોડે બંકરમાં રાખી હતી, પણ સેફ હતી ત્યાં આગળ. અમારે દિવસમાં રોજ 5-6 વાર ફોન થતો હતો ત્યાં આગળ. પછી કાલે સવારમાં એનો ફોન આવ્યો કે અમે અહીંયા ગાડીથી નીકળીએ છીએ, હવે અહીંયા ખતરો વધી ગયો છે ત્યાં આગળ. પછી ત્યાંથી એ લોકો નીકળ્યા, 9:15 વાગ્યા સુધી મારી વાત થઈ. પછી સાંજ સુધી કોન્ટેક નહોતો. પછી મારી છોકરીને 6 વાગે ફરી મેસેજ આવ્યો કે અમને મેટ્રોમાં ચડવા દેવામાં આવતા નથી કે ઇન્ડિયનોને. એટલે પછી અમે એસેમ્બલીમાં ફોન કર્યો કે અને ત્યાં ગાડીથી એવું કીધું કે તમે આ જગ્યા ઉપર આવતા રહો. એ લોકો ત્યાં આગળ 25 કિલોમીટર ચાલીને ગયા અને પછી ત્યાં ગાડી એ લોકોને દૂતાવાસની બાજુમાં કઈ હોસ્ટેલ કે ખબર નહીં કશું હોટેલ કે કઈ છે ત્યાં ગાડી એ લોકોને રાખ્યા છે. હમણાં સેફ છે, ફોન આવે છે એનો. બરોબર. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા તમને સપોર્ટ મળે છે? હા, યોગેશ પંડ્યા સાહેબ ભાજપના જે છે કાર્યકર્તા, એમને શું નામ બેન ચૌહાણ સુધી કાર્યવાહી કરી છે બધી, અને આગળની કાર્યવાહી એ લોકો કરે જ છે બધા કાગળિયા કાર્યવાહી. શું નામ તમારું? રેણુકાબેન અલ્પેશકુમાર કનોજિયા. ભાવિનભાઈ પરમાર, HBN TV ન્યૂઝ, પંચમહાલ.